Preventive maintenance is a schedule of plant maintenance action aimed at the prevention of breakdown and failures. The primary goal of preventive maintenance is to prevent the failure of equipment before it actually occurs. It is designed to preserve and enhance equipment reliability by replacing worn components before they actually fail. That means electrical equipment માં ફોલ્ટનું પ્રમાણ ઘટાડવા અથવા એની રિલાયબિલિટી વધારવા માટે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કરવામાં આવે છે. કોઈપણ ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ મેન્ટેનન્સ વિના કન્ટિન્યુઅસ વર્કિંગ કરી શકે નહીં. તેથી તેનું મેન્ટેનન્સ કરવું જરૂરી છે. ઇક્વિપમેન્ટના બ્રેકડાઉન અને ફોલ્ટને થતા અટકાવવા માટે પ્લાનિંગ અને શેડ્યુલ મુજબ મેન્ટેનન્સને પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ટ્રાન્સફોર્મરનું ઓઇલ બદલવું, ગાસ્કેટ અને ફિલ્ટર બદલવા, મશીનની બેરિંગમાં ગ્રીસિંગ કરવું, આ બધી વાત પ્રિવેન્ટિવ મેન્ટેનન્સની અંદર આવે છે. ઇન્ડસ્ટ્રીઝ અને પાવર સ્ટેશનમાં ડીસી અને એસી મોટર, ટ્રાન્સફોર્મર, જનરેટર, સર્કિટ બ્રેકર, બેટરી અને અન્ય ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઇક્વિપમેન્ટના સંતોષકારક ઓપરેશન માટે રેગ્યુલર મેન્ટેનન્સ કરવામાં આવે છે. કોઈપણ ફોલ્ટ અથવા બ્રેકડાઉન થાય તે પહેલા તેનું મેન્ટેનન્સ કરવું જરૂરી છે. ઇક્વિપમેન્ટના શેડ્યુલ મુજબ મેન્ટેનન્સ કરવાથી નાના ફોલ્ટનું મોટા ફોલ્ટ તથા બ્રેકડાઉન થતું અટકાવી શકાય છે. Thank you very much, all of you.